શિલ્પા કે ગુજરાતી રસોઈમાં તમારા બધાનું સ્વાગત કરું છું। આજે હું નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજની જે રેસીપી છે તે છે આપણા નાના બાળકો, વડીલો, મોટા તથા બધાને ઘરમાં ભાવે એવા આપણા તીખા ગાંઠિયા, જે આપણે હળવી આપણે ભૂખ લાગે ત્યારે આપણે નાસ્તામાં યુઝ કરતા હોઈએ, આપણા બાળકોને પણ ખૂબ જ પ્રિય હોય ને આપણે આ જૂનવાણી જ રેસીપી છે જે આપણા ઘરમાં થતી હોય। તો ચાલો આપણે તીખા ગાંઠિયા બનાવવાની શરૂઆત કરી દઈએ। તો આપણે તીખા ગાંઠિયા બનાવવા માટે મેં આ 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે। બીજા આપણા મીઠા સોડા છે, ચટણી છે, નિમક, હિંગ અને ગરમ મસાલો। તો પહેલાં આપણે ચણાનો લોટ છે તે આપણે ચાયણાની મદદથી આપણે લોટ છે તે ચારી લઈએ। લોટ છે તે ચણાનો ચારી લઈએ। આમાં ચપટી જેટલા મીઠા સોડા એડ કરીએ, જેનાથી ગાંઠિયા એકદમ અંદરથી સરસ નરમ થાય એટલા માટે। અને સ્વાદ અનુસાર આપણે આમાં નિમક ઉમેરી દઈએ। અને આપણે તીખા ગાંઠિયા કરવા છે એટલે મેં આ કાશ્મીરી મરચું લીધું છે કે જે કલરમાં એકદમ સરસ લાલ થશે અને સ્વાદમાં પણ મીડિયમ તીખા થશે। અને વધારે તીખા ખાતા હો તો તમે જે આપણું રેશમ પટ્ટો આવે છે તે આપણે ચટણી એમાં ઉમેરી શકીએ। અને આપણે આમાં જરાક જેટલા મરીનો પાવડર એડ કરીશું। અડધી ચમચી જેટલી આપણે આમાં હિંગ ઉમેરીશું। હિંગનો ને મરી પાવડરનો ટેસ્ટ ગાંઠિયામાં ખૂબ જ સરસ લાગે છે। હવે આપણે આનો મસાલો સરસ ભેરવી લઈએ। મસાલા ભેરવાઈ ગયા છે। હવે આપણે આમાં 1 થી 1.5 ચમચી જેટલું મોણ ઉમેરી દઈએ તેલનું। હવે પાછું આને મિક્સ કરી લઈએ। હવે આપણો લોટ છે તે સરસ ભળી ગયો છે મસાલા અને મોણ। હવે આપણે આને પાણી એડ કરતા જઈએ અને આપણો લોટ તૈયાર કરી લઈએ। આપણે ચણાના લોટમાં પાણીનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવો પડે છે, એટલે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો। આવી રીતના આપણે તૈયાર કરી લઈએ। આપણો લોટ છે સરસ એકદમ બંધાઈ ગયો છે। હવે આપણે આમાં તેલ થોડુંક ઉમેરી દઈએ ને પહેલાં આપણે ગાંઠિયાનું તેલ મૂકી દઈએ તો લોટ તૈયાર થાય એટલે આપણું ગરમ તેલ થઈ જાય। લોટ હવે બંધાઈ ગયો છે। હવે આપણે આને સંચામાં પહેલાં થોડુંક તેલ લગાવી લઈએ, જેથી એકદમ આપણા ગાંઠિયા પાડવા સહેલા પડે। અને આપણે જે જારી છે તેમાં પણ આપણે તેલ લગાવી લઈએ। અને હવે આપણે આ ચણાના લોટનો જે આપણે ગાંઠિયા પાડવાનો છે તે લુવો આપણે આમાં એડ કરી દઈએ। તો હવે આપણે આ સંચાને બંધ કરી દઈએ ને પછી આપણે હવે ગાંઠિયા પાડીએ। થઈ ગયું છે। હવે આપણે આમાં ગાંઠિયા પાડી લઈએ। આપણે આવી રીતના પાડી લઈએ। આમાં આપણું લોહી હવે આપણે તરાશે એટલે ફૂલીને મોટા થઈ જશે, એટલે આપણે આવી રીતના કરી લઈએ। હવે આપણે એક બાજુ સરસ ચડી ગયા છે અને હવે આપણે પલટાવી લઈએ। અને હવે આપણે આમાં એકાદી મિનિટ રહેવા દઈએ। આપણા ગાંઠિયા તરાઈ ગયા છે। આ ગાંઠિયા બની ગયા છે, તરીને તૈયાર થઈ ગયા છે। હવે આપણે આને એકાદી મિનિટ સુધી આવી રીતના નીતરવા દઈએ। તો હવે આપણે આ ગાંઠિયા છે તે આમાં એડ કરી દઈએ। તો આપણા ગરમા ગરમ તીખા ગાંઠિયા બની ગયા છે, તેને આપણે ઉપરથી હિંગ ભભરાવશું અને એકદમ સરસ આપણે એકદમ ક્રેપ્સી બન્યા છે। તો જે લોકોને આ તીખા ગાંઠિયા પસંદ આવે તે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો। આ ગાંઠિયા આપણે ડુંગળી હારે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ગરમા ગરમ ચા હારે। તો જે લોકો મારી ચેનલ જોવે છે તે સબસ્ક્રાઈબ નથી કરતા, પ્લીઝ બધાએ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો। તો બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી બધાએ આવજો।